નમસ્કાર, સુપર ફાસ્ટ સમાચારોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સંજય રાવલ. સાબરકાંઠા જિલ્લાના ખેરવંબા ખાતે ભારતીય જનતા પાર્ટી શહેર ગ્રામ્ય વિસ્તારની સંકલન સમિતિની બેઠક મળી. ભરૂચ જિલ્લાના અસનાવી ગામ નજીક ઉભેલી ટ્રક સાથે મોટરસાયકલ અથડાતા મોટરસાયકલ ચાલકનું મોત નિપજ્યું હતું. ચોટીલામાં ઝૂંપડપટ્ટીના બાળકોને શિયાળામાં ઠંડીમાં રક્ષણ મળી રહે તે માટે રામ રહીમ ફાઉન્ડેશન અને બિગ અસ્માઇલ ફાઉન્ડેશન હૈદરાબાદ દ્વારા ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. કેશોદમાં ઓનલાઈન ઇનામી ડ્રોના નામથી ચાલતી દુકાનોમાં પોલીસની રેડ. માગરોળમાં શેરડીથી અખંડ જ્યોત આવતા માગરોળ સ્થાયી મંદિરમાં સ્થાપિત કરવામાં આવી. કલોલ ગાર્ડન સિટી બ્લાસ્ટ મામલે સોસાયટીની બાજુમાં જ ઓએનજીસીની લાઇનની 18 જેટલી પાઇપો લાઇન હોવાનું માલુમ પડ્યું. અમદાવાદમાં 31 ડિસેમ્બરની રાત્રે ખેલાયો ખૂની ખેલ. 6 રાઉન્ડ ફાયરિંગ કરી યુવાનની કરાઈ હત્યા. ઓખા બેટ દ્વારકા વચ્ચે બની રહેલા બ્રિજનું નિરીક્ષણ કરતા રાજ્યના સીએમ વિજયભાઈ રૂપાણી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના જૂના મેલાવ ગામ પંચાયત વિસ્તારમાં આવેલા સિમલેટ બેટ પાનમ ડેમનું જ્યારથી નિર્માણ થયું ત્યારથી જ આ વિસ્તાર સિમલેટ બેટ ચારે બાજુ પાણીથી ઘેરાયેલું છે. અહીંના લોકો પુલ અને વીજળીની માંગ કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ દ્વારા માસ્ક ના પહેરનાર 11 લોકોની માસ્ક પાવતી ફાડવામાં આવી. પ્રાંતિજના વિવિધ વિસ્તારોમાંથી દિવસ દરમિયાન માસ્ક ના પહેરનાર પાસેથી કુલ 11,000 દંડ વસૂલ કરાયો. સાબરકાંઠા જિલ્લા સહિત પ્રાંતિજ તાલુકામાં વાતાવરણમાં પલટો. સવારથી જ વાદળછાયું વાતાવરણ. વાતાવરણમાં પલટો આવતા ધરતીપુત્રોની વધી ચિંતા. વડોદરા હાલોલ રોડ ઉપર આવેલી અનુપમ સોસાયટીમાં હાથપગ બાંધેલી હાલતમાં મળી મહિલાની લાશ. હત્યારાનું પગેરું શોધવા તપાસનો ધમધમાટ શરૂ. બંધ મકાનમાં મહિલાની વિકૃત હાલતમાં મળી લાશ. સુરત ખાતે શેરબજારના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીનો મળ્યો મૃતદેહ. કાર્બન મોનોક્સાઇડની 2 બોટલ મળી આવી. સુરત ખાતે જાહેરમાં યુવકનું ખૂન. હત્યામાં એક યુવતી પણ સામેલ. પોલીસે હાથ ધરી તપાસ. વિપુલ ચૌધરીને ફટકો. હાઈકોર્ટે જામીન અરજી ફગાવી. જેલમાં રહીને જ ચૂંટણી લડવી પડશે. સુરતમાં કોરોનાના અત્યાર સુધીમાં 49,426 કેસો નોંધાયા. રાજકોટમાં કોરોનાના અત્યાર સુધીમાં 13,664 કેસ નોંધાયા. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 780 કેસ નોંધાયા. WHOએ ફાઇઝરની કોરોના વેક્સિનને આપી મંજૂરી. ચીનમાં નવા કોરોના વાયરસનો સ્ટ્રેન્ડનો પહેલો કેસ મળ્યો. ખેડૂત આંદોલનનો આજે 37મો દિવસ. કેન્દ્ર સરકાર સાથે આજે મહત્વની બેઠક. સ્વાતંત્ર્ય સેનાની અને પૂર્વ ધારાસભ્ય દિનકર દેસાઈનું નિધન. દીપિકા પાદુકોણે સોશિયલ મીડિયા પરની તમામ પોસ્ટ કરી ડિલીટ. જીઓએ પોતાના ગ્રાહકોને આપી મોટી ભેટ. હિરેન પટેલ હત્યાકાંડ મામલે અમિત કટારાની ધરપકડ. તો આ સાથે સમાચાર સુપર ફાસ્ટ અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV.
ગામ પંચાયત વિસ્તારમાં આવેલા સિમલેટ બેટ પાનમ